સદગુરુનું વાણીનો પાવર તો છે. ટેન્શનમાં બી લાવે, ટેન્શન મુક્ત બી કરે. આપણી મુમુક્ષુતામાં કોઈ વાર એટલું જોર ન પણ હોય ને, પછી સદગુરુની વાણીનું જોર એવું છે. એટલે પ્રભુએ જે કહ્યું કેટલું સાચું છે કે પ્રેમ ભક્તિ પણ વધારે. શયોપશમ નહીં હોય, આચરણની એવી ખુમારી પણ ન હોય, પણ તું પ્રેમ ભક્તિ કરશે તો પાછળ જ્ઞાન બી આવશે ને ચારિત્ર બી આવશે. એટલીસ્ટ માય પર્સનલ એક્સપિરિયન્સ ઇઝ સદગુરુની વાણી ઇઝ લાઈક balm to our ulcerated life. એટલા રાગ દ્વેષ વગેરેના એવા અલ્સર્સો થઈ ગયા, પણ એ બામ ખાલી આમ એક ચપટું લગાડો તો ન થાય. પાછું સાંભળો, પાછું અભ્યાસ કરો. સદગુરુની વાણીની શક્તિ છે, કારણ કે સત્પુરુષની દશા એવી છે, સત્પુરુષનું યોગ બલ એવું છે. એમની વાણી will have 5 powers. So first he has the power, એમની વાણીનો પાવર એવો છે કે he makes us confess after introspection. After introspection, એમને નહીં હે ભગવાન હું બહુ ભૂલી ગયો, મેં તમારા અમૂલ્ય, આ એમને બોલો છો. એક ઇન્ટ્રોસ્પેક્શન પછી જે કન્ફેસ કરવાનું. સો he has this power to make us confess. Then when we confess we go down. થોડા તો આપણે નીચે ઉતરે, આપણો કોન્ફિડન્સ, આપણો ઉલ્લાસ થોડો ઉદાસમાં થઈ જાય. સો હી હેઝ ધ પાવર ઓફ ટુ કન્વિન્સ અસ કે બહુ સહેલું છે, થઈ શકશે તમારાથી, આ જ ભાવમાં થઈ શકશે, 15 દિવસમાં જ થઈ શકશે. સો કન્ફેસ, દેન કન્વિન્સ, એન્ડ દેન ક્રિએટ દેટ એન્થ્યુઝિયાઝમ ઇન અસ. કન્ફેસ, કન્વિન્સ, ક્રિએટ, અને પછી તો મજા જ પર સાથે કોમ્પ્રોમાઇઝ કર અને સ્વમાં કનેક્ટ થાવ. સો 5 C's આ સદગુરુની વાણીની શક્તિ છે. કન્ફેસ, કન્વિન્સ ફોર અ સ્પિરિચ્યુઅલ લાઈફ, ડાયનામિક લાઈફ. દેન ક્રિએટ દેટ એન્થ્યુઝિયાઝમ, દેટ સંવેગ, દેટ ઉલ્લાસ ઇન અસ. કોમ્પ્રોમાઇઝ વિથ સિચ્યુએશન્સ, પર સાથે હવે કોમ્પ્રોમાઇઝ, બધું જતું જ કરતું. બે વિકલ્પ પણ નહીં કર. કોમ્પ્રોમાઇઝ, કાંઈ મળવાનું નથી તો શું કામ દુઃખ પણ લેવું? એ ટલે તો બી સુખ નથી મળવાનું તો શું કામ? એન્ડ કનેક્ટ ટુ ધ ડિવિનિટી વિધિન. તમે તો શરૂ કર્યું વિથ ડિવિનિટી આઉટસાઇડ, બટ હી વોન્ટ્સ યુ ટુ કનેક્ટ ટુ ધ ડિવિનિટી વિધિન. આ 5 શક્તિ અને કોક મુદ્રાથી જ પ્રાપ્ત કરી દે, પણ મેજોરિટી વાણીથી આ 5 ચીજ પ્રાપ્ત કરે. એકદમ યોગ્યતાવાળા જીવ હોય, લલ્લુજી મુનિ જેવા હોય, તો દર્શન માત્રથી ધડાધડ બધું થઈ જાય. તમે જોશો તો આ 5 ચીજ ધનતેરસે જ બની હતી. અમારું આ મુનિ પણ નિષ્ફળ છે, અમે હજી સમ્યક દર્શન પામ્યા નથી. ધેન કન્વિન્સિંગ, then creating, then compromising on all the externals and internalમાં કનેક્ટ. યોગ્યતાવાળો જીવ હોય તો મુદ્રાથી જ કામ કરી દે. થોડી યોગ્યતા ઓછી હોય તો વચનામૃત સાંભળીને એનું ચિંતન મનન કરવાથી થાય. એનાથી પણ યોગ્યતા ઓછી હોય તો સત્સમાગમમાં આવે તો અવશ્ય થાય. સદગુરુની વાણીનું નિશંકતાથી આરાધન, જે 166માં પત્રમાં કહ્યું, સો રાઈટ. શાસ્ત્રમાં 3 શબ્દ આવડે છે. ન્યૂન પણ નહીં, ઓછું પણ નહીં. જેટલી આજ્ઞા કરી હોય તેટલું, ઓછું બી નહીં. વધારે પણ નહીં, ન્યૂન, અધિક. વધારે પણ નહીં અને વિપરીત, ઉલટું પણ નહીં. શાસ્ત્રમાં નિશંકતાથી આરાધન, સાચું આજ્ઞા આરાધન શું? તો કે ન્યૂન, અધિક અને વિપરીત. આપણે આ ત્રણેયની આલોચના કરીએ છીએ સંવત્સરિક પ્રતિક્રમણમાં, કે કંઈ ન્યૂન થયું હોય તમારા આશયથી, આજ્ઞાથી પણ આજ્ઞાના આશયથી ન્યૂન થયું હોય, અધિક થયું હોય કે વિપરીત થયું હોય. ન્યૂન અંડરવાઇઝ, અધિક ઓવરવાઇઝ, વિપરીત otherwise. So please be wise.
અંડરવાઇઝ, ઓવરવાઇઝ, અધરવાઇઝ નહીં, બી વાઇઝ. આત્મહિતને લક્ષ્યમાં રાખીને કરશો તો યુ વિલ બી વાઇઝ. ટ્રુ? So, how beautifully a Sadguru takes us on this spiritual journey. He teaches us how to dissolve. That is a final aim, right? Dissolve? ઓગળી જવું કે છે. 3 સ્ટેજીસમાં કરાવે. પહેલા તો એ એઝ અ સજેશન, ગીવ. પહેલો મંત્ર છે ગીવ, એઝ અ સજેશન, ગીવ. ગ્રહણ નહીં, આપતા શીખો. ગીવ. અને ગીવ આવે એટલે લગભગ બધી પૌદ્ગલિક વસ્તુઓ પર આપણું લક્ષ જાય કે આપણે આપવું, શેર કરવું. સો ફર્સ્ટ મંત્ર his aim is dissolving you, but he'll start first stage એકદમ સિમ્પલ સજેશન, ગીવ. એટલે સેવામાં તમને જોડશે, એટલે ગિવિંગ આસ્પેક્ટ તમારો આવે. પછી એ જ વાત ગેધર્સ લિટલ ડાયનામિઝમ. ગીવ અવે, દાન કર અને ત્યાગ બી કર. તો એક સાડી દાન કર અને ન લેવાનું પણ ભાવ રાખ. પહેલાં ગીવ હતું એટલે આ એક હાથે આપતા જઈએ, બીજા હાથે લેતા જઈએ, પણ ગિવિંગનો સંસ્કાર પાડ્યો. પણ પછી ઇટ ગેધર્સ ડાયનામિઝમ થોડી વધારે. એન્ડ વોટ હેપન્સ? ગીવ અવે એટલે આ ગયું, પછી એ ચીજ તો પાછી નહીં જ ખરીદું. એટલે દાન સાથે ત્યાગને પણ જોડે. દાન સાથે અગ્રહણ રૂપ ત્યાગને જોડે. Sadguru will not stop here. Intensity increases. Give up. તારો અહંકાર, give up. મને વસ્તુ નહીં જોઈએ. અહંકાર, તારા લાઇક્સ ડિસલાઇક્સ, તારી ઈચ્છાઓ, તારા આગ્રહો, તારો મત, તારો ઓપિનિયન, તારું અઝમ્પશન બધું જ આપી દે. ગીવ અપ. Oh, he started so sweetly with give. So it was very easy to follow. Give away એટલે પૌદ્ગલિક વાંછા જ બાકી ન રહે ગ્રહણની. ગીવ અવે. પણ હજી ગીવર તો રહ્યો ને, એટલે ગીવ અપ. And when you give up, you dissolve. You go into deep silence. You reach the zenith. એકદમ કોઈ વાંછા નહીં, કોઈ ભય નહીં, કોઈ સ્પૃહા નહીં, કોઈ ભય નહીં. કાલે શું થશે એની કોઈ સ્પૃહા નહીં, કાલે શું થશે એનો કોઈ ભય નહીં. There is deep silence and you are reaching the peak. Of course, you will have to swallow bitter pills too. કડવી દવા પણ આ આખા ડિઝોલ્વિંગ પ્રોસેસમાં, આ આખા ડિઝોલ્વિંગ પ્રોસેસ એકચ્યુઅલી ઇટ્સ વેરી સ્વીટ એન્ડ સ્મૂથ, પણ જેટલો તમારો અહંકાર અડો આવશે યુ વિલ હેવ ટુ સ્વોલો. બટ આઈ એમ નોટ ફોકસિંગ ઓન ધ બિટરનેસ, આઈ એમ સેઇંગ ધ આફ્ટર ટેસ્ટ ઇઝ વેરી સ્વીટ. આ bitter pillsનો સ્વીટ આફ્ટર ટેસ્ટ ઓફ જોય એન્ડ પીસ. એ કડવી દવા લો ત્યારે નહીં, પણ હું તો કેટલી બધી દવા લઉં છું. 25-26 છે હમણાં, કેટલી છે? 28 છે, સોરી. હમણાં તો સવારના 11, સાંજના 11 અને વચમાં હવે બધી બંધ થશે એક પછી. સો વેન યુ સ્વોલો ઇટ ઇઝ, હવે તો આખું મુઠ્ઠો થઈ જાય છે. But the sweet aftertaste of joy, આનાથી મારું દર્દ ઓછું થશે એ સમજીને તમે કેટલા રેગ્યુલરલી ને હોંશે હોંશે લઈ લો છો. So you will have to swallow bitter pills. You know what are bitter pills? When the Guru plays with your ego. એક જ સ્પોર્ટ આવડે છે સદગુરુને.
બોલની જેમ આપણા ઈગો સાથે રમશે. એન્ડ દેટ્સ સી હી ગિવ્સ યુ અટેન્શન, એટલે આપણો ઉત્સાહ વધે કે નહીં? અટેન્શન મળે તો ઉત્સાહ વધે કે નહીં? ઉત્સાહ સાથે કોઈ વાર યોર ઈગો ઓલ્સો ગેટ્સ પફ્ડ, કે જો 3 જન્મ મને બોલાવ્યો, આટલા બધા બેઠા હતા, મને આપ્યું, મારી સાથે વાત કરી, ઉલ્લાસ બી આવે, પણ આ સાલો ઈગો એવો છે ને, ઉલ્લાસ સાથે પણ જાગી જાય છે. મારી બર્થડે ઉજવી, મારી, તારી નહીં. સો હી ગિવ્સ યુ અટેન્શન, તમે ઉલ્લાસમાં આવો, પણ યોર ઈગો ઓલ્સો ગેટ્સ ઇન્ફ્લેટેડ, પફ. સો હી હેઝ ટુ નાઉ ડુ વોટ? ડિફ્લેટ યોર ઈગો બાય ઇગ્નોરિંગ યુ. હવે તમે છો જ નહીં આશ્રમમાં. He loves playing this sport, playing with your ego. We don't realize, till he does not ignore us, we don't realize કે આપણો ઈગો બી ઇન્ફ્લેટ થઈ ગયેલો. When he starts ignoring and you are in the same ભાવ, તો that ego is not there. બસ થોડા દુઃખી થયા, થોડા દુઃખી થયા, એ સદગુરુના કારણે નથી, ઈગોના કારણે છે. પાછું તમે ઉલટું સ્ટીકર નહીં લગાડી દેતા. So he loves playing this game. And even a sadhak who loves playing this game is surely going to succeed. Most of the guru's training is not through lectures, through actions. એટલે સત્સમાગમ બી બહુ મહત્વનું નિમિત્ત છે. Not by lectures, he doesn't enjoy lectures. એમાં તો તમે લખશો કે પછી મુલ્લા નસરુદ્દીનનું દ્રષ્ટાંત આપ્યું, પછી મુંબઈથી નડિયાદનું ને શું ધરમપુરથી મુંબઈનું દ્રષ્ટાંત આપ્યું. યુ ડોન્ટ રિયલાઇઝ ઇટ વોઝ હી વોઝ સેઇંગ અબાઉટ યુ. આપણો ઈગો કેટલું સાંભળવા નથી દેતો આપણું. સો મોસ્ટ ઓફ હિઝ ટ્રેનિંગ ઇઝ નોટ થ્રુ લેક્ચર્સ, ધો વી ઓનલી કોલ લેક્ચર્સ એઝ સત્સંગ. પણ ઇટ ઇઝ ધીસ ગિવિંગ અટેન્શન એન્ડ ઇગ્નોરિંગ, ધેટ ઇઝ સત્સમાગમ. આ તો આટલા બધા જન સાથે ક્યારે થાય? એટલે બધાને ભેગા કરીને એક લેક્ચર ઠોકી દે. એન્ડ વેન વી આર ઇન અ ડાર્કેસ્ટ આર ઓફ ધ સોલ, એટલા દુઃખી થઈ ગયા હોય, એટલા નેગેટિવ ને ડિપ્રેસ થઈ ગયા હોય, ત્યારે હી લાફ્સ. એન્ડ વોટ ડઝ હી સે? આઈ ડિસ્ટ્રોય ટુ રીબિલ્ડ. He has no compassion when he is destroying. Can I say that? No, I can't. લાગે નહીં, પણ there is tremendous compassion when he is destroying. And when he builds, તારે તો આખું જગત વખાણ કરશે. So are you ready for this breaking, destroying and breaking and building, breaking and building? It's a fantastic sadhana. આ એક જ હથોડીથી જે ઈગો તૂટે છે, આપણે જે જોયું ઇન્ટ્રોસ્પેક્શન સુધી તો પહોંચ્યા. ઇન્ટ્રોસ્પેક્શનથી શું લાભ થયો, શું નુકસાન તો ન કહેવાય, પણ થોડું ડાઉન બી થઈ જાય જ્યારે ઇન્ટ્રોસ્પેક્શનમાં પેલું રે ઓફ લાઇટ, જ્યારે વેન ઇટ એન્ટર્સ અ ડાર્ક રૂમ, a ray of light, શું કહેવાય એને ગુજરાતીમાં? પ્રકાશનું કિરણ. સોરી, પ્રકાશનું કિરણ જ્યારે એક ડાર્ક રૂમ જે વર્ષોથી બંધ હોય એમાં એન્ટર થાય, બહુ બધી ધૂળની કણો દેખાશે. અરે આ લાઇટ આવીને કણો આવી, કણો હતી તે લાઇટમાં દેખાય. પણ એ ઇન્ટ્રોસ્પેક્શનથી જીવન મુક્ત કઈ રીતે થશું? કંઈક આગળની સ્ટેજ કોન્ટેમ્પ્લેશન, એની આગળની સ્ટેજ મેડિટેશન, એન્ડ ધેન જીવન મુક્તિ. યુ આર ફ્રી, યુ આર ફ્રી, યુ આર ફ્રી ફ્રોમ ધ gruesome dungeons in the castle of matter. દેહ છે પણ દેહાતીત છે. હજી આ દેહરૂપી કાસલ ઓફ મેટર જેને કહેવાય પૌદ્ગલિક, એમાં જ છે, અને છતાં મુક્ત છે. દેહ છતાં જેની દશા, દેહ છતાં દેહાતી દશા,
એક જ જીવને પ્રાપ્ત થાય એમ નથી, 24ને જ પ્રાપ્ત થાય એમ નથી, આપણે સૌને પ્રાપ્ત થાય. જો સદગુરુની મુદ્રા, વચનામૃત અને સત્સમાગમનું સેવન સાચી મુમુક્ષુતા સાથે જો કરીએ તો અવશ્ય આ ભાવમાં પ્રાપ્ત થાય. તમારું સૌનું કલ્યાણ થાવ, મંગલ થાવ, ખૂબ ખૂબ શુભ થાવ અને પ્રભુનું શરણ ફલીભૂત થાવ.